સુરતમાં વાલીઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જ્યાં ડિંડોલી વિસ્તારમાં કિશોરીએ પ્રેમ પ્રકરણમાં આપઘાત કરી લીધો. જી હા, કિશોરીએ ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. મામાએ કિશોરીને પ્રેમ સંબંધ બાબતે ઠપકો આપતા પગલું ભર્યું. 15 વર્ષીય કિશોરીને 16 વર્ષના કિશોર સાથે પ્રેમ સંબંધ હતો. મહત્વનું છે કે કિશોરી પોતાના મામા સાથે નિર્માણાધીન સાઇટ પર કામ કરવા જતી હતી અને જ્યાં તે એક કિશોરના સંપર્કમાં આવી હતી. કિશોર કિશોરીને રાત્રે મળવા બોલાવતો હોવાનું રેકોર્ડિંગ મામાના હાથમાં આવી ગયું હતું અને આ અંગે મામાએ કિશોરીને ઠપકો આપ્યો હતો, જેનાથી નારાજ થઈને કિશોરીએ મોતને વહાલું કરી દીધું. હવે મામાને જ્યારે સવારમાં મામા વહેલા ઉઠ્યા, જ્યારે સવારમાં અમારામાં કે 5 વાગે રોટલા કરવા ઉઠે ને, ત્યારે ખબર પડી કે અમારી ભાણેજ હજી સુધી આવી કેમ નથી ને ક્યાં છે. ત્યારે એની શોધખોળ ખાલો કરી તો એ ઉપરની એમની જગ્યા ઉપર ઊંઘેલી હતી. તો પછી એને મામે કીધું કે ભાઈ તું એટલી વાર નહીં હતી તો અત્યારે કંઈથી આવી. તો મામાને એવું પૂછવા બહાર આવતામાં છોકરીને એમ લાગ્યું કે હવે આ જો રેકોર્ડિંગ પકડાયું છે તો મારા મા બાપ સુધી પુગાડી દેશે કે મને ગામમાં કંઈ કહેશે. એ બની શકે અથવા કોઈ ચોક્કસ બીજું કારણ બને કે હાલ તપાસનો વિષય છે. રેકોર્ડિંગમાં ચોક્કસ છોકરો એમ કહે છે કે તું ત્યાં ઓફિસ આગળ આવજે ને હું તને લેવા આવીશ 11:30 વાગે અને પાછો સવારમાં વહેલો મૂકી દેવા. એવી રીતના જે રેકોર્ડિંગમાં છોકરો ચોક્કસ નિશ્ચિત ભાષામાં વાત કરે છે. અને હવે વાત કરીશું ખાતરના કકડાટ વિશે.